હાય ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે આપણે બનાવીશું મેથીમાંથી બનતી વિસરાઈ ગયેલી રેસીપી. જે મેથી જો બાળકો આમ ન ખાતા હોય તો આ રીતે મેથીમાં બેસન એડ કરીને આપણે એક અલગ જ રીતે સબ્જી બનાવીશું. આમ તો મેથીની ભાજી ઘણી રીતે બનતી હોય છે, પણ એમાંની આ એક રીત જે હર ઘરમાં બનતી હોય છે. તો ચાલો આજે આપણે પણ બનાવીએ મેથીનું શાક. તો અહીંયા મેં મેથીની 250 ગ્રામ મેથી લીધેલી છે, એ પણ એકદમ ફ્રેશ છે, ધોઈ સાફ કરી લીધેલી છે. તો 250 ગ્રામ મેથી લઈ લઈશું અને સામે એટલો જ આપણે બેસન લઈ લઈશું. તો મેથીની ભાજી એકદમ ધોઈ સાફ કરી બારીક બારીક કટ કરી લીધી છે. મેથીની ભાજી લઈશું ને 250 ગ્રામ આમાં બેસન એડ કરી દઈશું. હવે આમાં સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું, અડધી ચમચી અજમા, થોડું એવું પાણી એડ કરીશું. જોઈએ તે પ્રમાણે પાણી એડ કરી અને આ મિશ્રણને મિક્સ કરી લઈશું. આમાં પાણી એડ કરવામાં ખૂબ જ ધ્યાન રાખવાનું છે, કારણ કે પાણી જો વધારે પડી જશે તો બેસન વધારે એડ કરવો પડશે. જો જરૂર જણાય તો થોડું એવું પાણી ફરીવાર એડ કરી દઈશું ને આ મિશ્રણને મિક્સ કરી લઈશું. આ બેટરને નથી તો નરમ રાખવાનું કે નથી તો બહુ હાર્ડ રાખવાનું. આ બેટરને મીડિયમ થિકનેસ આપી અને એના ગોળ રાઉન્ડમાં ગોળા વાળી લઈશું. એક પેનમાં થોડું એવું પાણી મૂકી ઉપર એક ચાળણી મૂકી અને ચાળણીમાં આને સ્ટીમ કરી લઈશું. તો આ ચાળણીમાં આ રીતે થોડો તેલવાળો હાથ કરી અને ઉપરથી આ રીતે તેલ લગાવી દઈશું ને એ તેલવાળા હાથથી આપણે આ બોલ બનાવી લઈશું ને સ્ટેપ બાય સ્ટેપ એક એક બોલ આ ચાળણીની અંદર સ્ટીમ થવા માટે રાખતા જઈશું. જોઈ શકો છો આ રીતે આપણા બોલ માત્ર 4 જ મિનિટની અંદર સ્ટીમ થઈ જશે. બસ આટલું ઢીલું બેટર રાખવાનું છે. જો કઠણ રાખશો તો જ્યારે આ શાક બનીને તૈયાર થશે ત્યારે ખાવામાં બિલકુલ મજા નહીં આવે. તો આ રીતે આ બેટરને રાખવું. ઉપરથી ઢાંકણ ઢાંકીને 4 મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. શિયાળામાં મેથી એકદમ તાજી મળે છે, તો મેથીની અલગ અલગ જાતની આપણે આ રીતે સબ્જી એટલે કે શાક બનાવી અને આપણે બોડી હેલ્થની ધ્યાન રાખી શકીએ છીએ. તો 4 મિનિટ બાદ જોઈ શકો છો આપણા બોલ એકદમ કૂક થયા છે, માટે એકદમ ચડી ગયા છે. જોઈ શકો છો આ રીતે ચપ્પુ એકદમ બહાર આવી જાય છે. તો હવે આ બોલને આપણે પેન આઉટ કરી લઈશું અને સાઈડ પર રાખી દઈશું. આમ તો મેથીની ભાજી ઘણી જ રેસીપીની અંદર એડ થાય છે ને શિયાળામાં ખાસ કરીને સરસ એવી તાજી મેથી મળે છે. બોડી હેલ્થ માટે પણ સારી છે અને બોડી ટોનિકનું પણ કામ કરે છે. તો જોઈ શકો છો આપણા બોલ એકદમ રેડી છે. હવે આ બોલને આપણે એક ગ્રેવીની અંદર એડ કરી અને મેથીની સબ્જી બનાવી લઈશું. તો ચાલો ગ્રેવી બનાવી લઈએ. આ સ્ટેજ પર તમે આમાં મેથી, લીલો લીમડો, રાઈ અને તલનો વઘાર કરી આ રીતે પણ તમે બોલ ખાઈ શકો. તો એક પેનમાં આપણે 2 ચમચા તેલ એડ કરી દઈશું ને વઘાર માટે આ થોડા સૂકા મસાલા લીધેલા છે. એક ફૂલ છે, તજ ને લવિંગ છે, એ પણ એડ કરીને વઘાર કરીશું. તો તેલ ગરમ થાય એટલે તજ, લવિંગ અને આ એક ફૂલ એડ કરી દઈશું. અડધી ચમચી જીરું જે પણ એડ કરી દઈશું. થોડી એવી હિંગ એડ કરીશું. થોડું ચલાવી લઈશું. આદુ, મરચાં અને લસણની પેસ્ટ એ પણ એડ કરી દઈશું. થોડું સાતળી લઈશું.
થોડું સતળાઈ જાય એટલે એક નંગ ઓનિયનની પેસ્ટ બનાવેલી છે જે પણ એડ કરી દઈશું ને જેને પણ એકદમ સરસ રીતે સાતળી લઈશું. જોઈ શકો છો આપણું ઓનિયન એકદમ જ સરસ રીતે સતળાઈ ગયું છે. એક નંગ ટામેટાની પ્યોરી બનાવી હતી તે પણ સાતળી દઈશું. આ જ રીતે એને પણ સાતળી લઈશું. જોઈ શકો છો ટામેટાં પણ એકદમ સરસ રીતે ચડી ગયા છે. સ્વાદ પ્રમાણે નમક, ધાણા જીરું, લાલ મરચું, ગરમ મસાલો અને હળદર સ્વાદ પ્રમાણે એડ કરી મિક્સ કરી લઈશું ને એકદમ સરસ રીતે આને ચડવા દઈશું. જોઈ શકો છો આપણી આ ગ્રેવી એકદમ જ સરસ કૂક થઈ ગઈ છે. તેલ પણ છૂટું પડી ગયું છે. તો જ્યારે આમાંથી તેલ છૂટું પડે ને એકદમ આ ગ્રેવી કૂક થઈ જાય એ ટાઈમ પર આપણે 1.5 ગ્લાસ પાણી એડ કરી દઈશું. કોઈ પણ શાક હોય, ગ્રેવીવાળું કોઈ પણ શાક બને, જો મસાલા બધા જ સ્ટેપ બાય સ્ટેપ બરાબર રીતે સાતળવામાં આવે એટલે કે શેકવામાં આવે, જ્યાં સુધી તેલ છૂટું પડે ત્યાં સુધી હરેક મસાલો શેકવામાં આવે તો શાક ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો હવે આમાં પાણી એડ કરી અને થોડીવાર ઢાંકી દઈશું. ત્યારબાદ આપણે જે બોલ બનાવેલા એ સ્ટેપ બાય સ્ટેપ આમાં ઉમેરી દઈશું અને પાછું ઢાંકીને 4 મિનિટ થવા દઈશું. જે ગ્રેવી છે એ બોલની અંદર બરાબર ઓબ્ઝર્વ થઈ જાય, બસ એટલો જ ટાઈમ લાગે છે આને કૂક થતાં. જોઈ શકો છો તેલ એકદમ છૂટું પડી ગયું છે. તો હવે આ બોલ આપણા એકદમ તૈયાર છે, મીન્સ કે આપણી આ મેથીની શાક એકદમ જ રેડી છે. જોઈ શકો છો. એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તમે પણ બનાવતા જ હશો. તમે કઈ રીતે બનાવો છો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવતા રહેજો. પંજાબી, સાઉથ ઇન્ડિયન કે ચાઇનીઝ કંઈ પણ રેસીપી બનતી હોય અને સાથે જો કાઠિયાવાડી ગુજરાતી રેસીપી ન હોય તો અધૂરું લાગે. તો કાઠિયાવાડી એવી આ મેથીની ભાજી, એ પણ બેસનના લોટ સાથે, તો એકદમ સરસ એવી ટેસ્ટી આ મેથીની ભાજી બનીને તૈયાર છે. તો કેવી લાગી મિત્રો આજની આ કાઠિયાવાડી રેસીપી તમને જરૂરથી જણાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયો જોતા રહેજો. ફરી મળીશું આપણે એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.